Hello friends, you are welcome to this video. This video is for class 10th, unit number 1. And our today's topic is pre-task. Mitro, tame jano chho ke pre-task khub jaruri chhe, pre-task no abhyas sari rite karvo joiye. Karan ke pre-task thi be babat banti hoy chhe. એક તો આપણે શીખેલા શબ્દો વાક્યરચનાઓ વગેરેને તાજી કરી શકીએ છીએ, બીજું કેટલાક નવા શબ્દો ફ્રેઝીસ વાક્યરચનાઓ અહીં તાજી થાય છે, તે હવે પછી જે રીડ ભણવાનું આવશે આ યુનિટનું એમાં ઉપયોગી થશે, એટલે કે એનું બેકગ્રાઉન્ડ તૈયાર થાય છે. મિત્રો, અહીંયા પ્રી ટાસ્કમાં એક મજાની ડોક્યુમેન્ટરી વાત છે દશરથ માજી, હું તેના વિશે તમને થોડીક ગુજરાતીમાં સમજ આપું કારણ કે પ્રથમ લેશન. દશરથ માજી મૂળભૂત બિહારના વતની, નાની ઉંમરે ઘેરથી ભાગી ગયા અને ધનબાદની કોલ માઇન્સમાં કામે લાગ્યા. થોડાક વર્ષો પછી તે ઘેર આવ્યા, ઘેર કામે લાગી ગયા અને ફાલ્ગુની દેવી સાથે તેમણે લગ્ન કર્યા. એક દિવસ એવું બન્યું કે ફાલ્ગુની દેવી તેમનું લંચ લઈને જતી હતી તેમને આપવા માટે, ત્યારે રસ્તામાં તે લપસી પડી સ્લીપ થઈ ગઈ. તેને ગંભીર ઈજા થઈ. હોસ્પિટલે પહોંચાડવા માટે પ્રયત્ન કર્યો પણ રસ્તો ઘણો લાંબો હોવાથી તે પહોંચી શક્યા નહીં, રસ્તામાં જ તેનું મૃત્યુ થયું. માજી ખૂબ ડિસ્ટર્બ થયા, તેમનો એક મોટો પ્રોબ્લેમ થયો. પણ માજીએ સેલ્ફ ડિટર્મિન્ડ, સ્વતંત્ર વિચાર કરવાવાળો વ્યક્તિ હતો. કોઈના ઉપર આધાર રાખવામાં માનતો ન હતા, કોઈને દોષ દેવામાં માનતો ન હતા. તો તે રાત્રે જ તેમણે ગેહલરની ટેકરીઓમાં રસ્તો ખોદવાનું નક્કી કર્યું કે જેથી રસ્તો ટૂંકો થાય અને લોકોની મુશ્કેલીઓ દૂર થાય. તેમણે ઘણી મુશ્કેલીઓ વેઠી, ઘણી તકલીફો સહન કરી અને 22 વર્ષ કામ કરી રસ્તો બનાવી દીધો. 1960થી 1983 સુધી તેમણે તે કામ કર્યું અને તે રીતે 55 કિલોમીટરનો રસ્તો ટૂંકાવીને 15 કિલોમીટરનો કર્યો. આમ આ પરગજુ બીજાના માટે કામ કરનાર માણસને તેના સખત પ્રયત્નોથી સિદ્ધિ મળી અને તે સિદ્ધિના માનરૂપે લોકો તેના તરફ માનથી જોવા મળ્યા. તેને માઉન્ટેન મેન અથવા મેન ઓફ ધ માઉન્ટેન એવો ઇલકાબ લોકોએ આપ્યો, માઉન્ટેન મેન કહીને બોલાવા લાગ્યા. બિહારની સરકારે તેમના માટે પદ્મશ્રી એવોર્ડ આપવા ભલામણ કરી. તેના જીવન દર્શાવતી ફિલ્મ પણ બનવાનું નક્કી થયું અને તેમણે બધા હક જતા કરી તે ફિલ્મ બનાવવાની મંજૂરી આપી. તેમના મૃત્યુ સમયે બિહાર સરકારે તેમને અસ્ટેટ ફ્યુનરલ આપ્યું, એટલે રાજકીય રીતે તેમનો વિધિ થયો. મિત્રો, આ રીતે જુઓ તો આ માજી એ સેલ્ફ ડિટર્મિન્ડ માણસ છે. તેમના જીવનમાંથી આપણને ખૂબ સારી બાબત એ મળે છે કે માણસે જ્યારે તકલીફ આવે, પ્રોબ્લેમ્સ આવે, ત્યારે ડરી જવું જોઈએ નહીં, કન્ફ્યુઝ થવું જોઈએ નહીં, હિંમત હારવી જોઈએ નહીં, પરંતુ સ્વબળથી પ્રયત્નો કરવા જોઈએ અને પોતાના પ્રયત્નો કરનાર માણસ હંમેશા સફળ થાય છે. એટલું જ નહીં પણ લોકોમાં તેને પ્રતિષ્ઠા મળે છે, આ એના જીવનમાંથી મળ્યું. મિત્રો, એક વખત હું તમારી સમક્ષ એ ટેક્સ્ટ વાંચું છું, તમે શાંતિથી એને સાંભળો. દશરથ માંજી રેન અવે ફ્રોમ હિઝ હોમ એટ અ યંગ એજ એન્ડ વર્ક એટ ધનબાદ કોલ માઇન્સ. He returned to his village, took up work and married Falguni Devi. While crossing Gehlar Hills to bring him lunch,
Falguni slipped and seriously injured herself. They could not reach her to the nearby hospital because there was no street access, means private, to the town, and which eventually led to her death. એટલે કે તેનું મૃત્યુ થયું. માનજી વોઝ ડીપલી ડિસ્ટર્બ એન્ડ ધેટ વેરી નાઇટ ડિસાઇડેડ ટુ કાર્વ અ પાથ થ્રુ ગેહલોર હિલ્સ સો દેટ હિઝ વિલેજ કુડ હેવ ઇઝીયર એક્સેસ ટુ મેડિકલ સર્વિસ. આમ તેણે પોતાના ગામના લોકો માટે એવી નક્કી કરવાનું કર્યું. હી કાર્વડ અ પાથ 360 feet લોંગ, 25 feet ડીપ ઇન પ્લેસીસ એન્ડ 30 feet વાઇડ ટુ ફોર્મ અ રોડ થ્રુ ધ રોક્સ ઇન ગેહલોર હિલ્સ. હી કોટેડ, એટલે તેણે તે સ્વગત બોલ્યા. તેમણે કહ્યું, When I started hammering the hills, people called me a lunatic gando, but stilled my determination. He completed the work in 22 years, from 1960 to 1983. This path reduced the distance between the artery and Wazirganj sectors. From between the Arte and Vajirgan sectors of the Gaya district from 55 kilometers to 15 kilometers. Later, Manji said, though most people, most villagers taunt me, at first, there were quite a few who lent me support. See, though most people, villagers taunt me at first, there was quite a few who lent me support later by giving me food and helping me buy my tools. For his achievement, Manji became popularly known as the Mountain Man. His name was also proposed by the Bihar government for the Padma Shri Award in 2006. When a movie on his life was announced, Manji was on his deathbed. He put his thumb impression on an agreement and gave away exclusive right to make a film on his life. The Mountain Man was given a state funeral by the government of Bihar. મિત્રો, જે મેં તમને ગુજરાતીમાં વાત કરી એ જ બાબત અહીં અંગ્રેજીમાં જણાવેલી છે. હવે તેનો મેસેજ તમે સમજો છો અને તમે જે એનો હાર્દ સમજો એ આધારે આપણે ચર્ચા કરીએ. અહીં એક પ્રશ્ન છે, ક્વેશ્ચન નંબર 1. Dasrath lost his wife. He was terribly disturbed. Yani patni gumavi khub aghat lagu. What would Manji have told herself that night? To e divase e raat night e ane potani jaat ne shu karyu chhe. Ema pehlo vikalp chhe, cruel god took away my wife, now I hate god. તો ભગવાનને દોષ દે, ભગવાનનો તિરસ્કાર કરવાનું વિચાર્યું છે. આઈ મસ્ટ ડુ ધરણા અગેન્સ્ટ ધ ગવર્મેન્ટ ફોર પાસિંગ ધેમ ટુ બિલ્ડ અ ગુડ રોડ ફ્રોમ અત્રી ટુ વજીરગંજ. આ ધરણા, સરકાર સામે ધરણા કરવાનો વિચાર કર્યો છે. આઈ માય સેલ્ફ વિલ સ્ટાર્ટ મેકિંગ રોડ થ્રુ હિલ્સ, વોટ એવર ઓડ્સ આઈ હેવ ટુ ફેસ. ગમે તેટલી મુશ્કેલીઓ વેઠીને પણ મારે હિલ્સમાં રસ્તો બનાવવો જોઈએ એવું ડિટર્મિનેશન, દૃઢ નિર્ણય કર્યો છે કે આઈ વિલ યુનાઇટ ધ પીપલ ઓફ અત્રી એન્ડ લીડ અ પ્રોસેશન ટુ ધ ઓથોરિટીઝ. અવર ડિમાન્ડ વિલ બી
give us road, give us life. આ તે અત્રિના લોકોનો સાથ લઈ અને સરઘસ આકારે સરકાર પાસે જઈ, અગર અધિકારીઓ પાસે જઈ, અધિકારીઓ નહીં પરંતુ ઓથોરિટીઝ પાસે જઈ, સત્તાધીશો પાસે જઈ અને કહેવું કે અમને રોડ આપો, અમારું જીવન બચાવો. હવે ચાર વિકલ્પોમાં તમે પણ વિચારી શકો છો કે કયો સાચો હોઈ શકે, વિચાર પછી આપણે જવાબ જોઈશું. નાવ ક્વેશ્ચન નંબર ટુ, આર યુ મૂવડ એન્ડ ઇમ્પ્રેસ્ડ બાય દશરથ ગ્રેટ ડીડ? આ દશરથના મહાન કાર્યની અસર તમારા ઉપર થઈ, તમને કઈ અસર થાય ખરી? રાઇટ અ મેસેજ 30 words ઇન મેમરી ઓફ ધીસ માઉન્ટેન મેન. આ માઉન્ટેન મેનની સ્મૃતિમાં 30 શબ્દનો એક મેસેજ લખવાનો છે. યુ કેન બિગીન લાઈક ધીસ, ઓ ડિયર દશરથ, વી સેલ્યુટ યુ બિકોઝ. એણે શું કર્યું એ તમારે કહેવાનું છે, ત્યાંથી જ લઈ શકો. બિકોઝ યુ હેવ પ્રિપેર્ડ અ વે થ્રુ ધ હિલ્સ ફોર ઇઝી વે ટુ મેડિકલ સર્વિસીસ. આ શબ્દો લઈ તમે કહી શકો છો, તમે ઓનર આપ્યું એ અંગે કહી શકો છો કે વી વુડ કોલ યુ માઉન્ટેન મેન. અને ભગવાનને પ્રાર્થના કરીએ કે સારું જીવન જીવે, એવું શબ્દોથી લખી શકો. અહીંયા તમારા પોતાના વિચારો પ્રગટ કરવાની એક સારી તક. વોટ ઇન્સ્પિરેશન ડુ વી ગેટ ફ્રોમ પીપલ લાઈક માનજી? તો વી શુડ નોટ, એટલે કે શું ન કરવું જોઈએ, તો વી શુડ નોટ બી કન્ફ્યુઝ ઓર લૂઝ હાર્ટ વેન વી હેવ ધ પ્રોબ્લેમ્સ. ઇન્સ્ટીડ એના બદલે વી શુડ શું કરવું જોઈએ, વી શુડ બી સેલ્ફ ડિટર્મિન, સ્ટાર્ટ અવર એફર્ટ્સ ટુ સોલ્વ ધ પ્રોબ્લેમ્સ. આપણે પ્રોબ્લેમ્સને સોલ્વ કરવા પ્રયત્નો શરૂ કરવા જોઈએ એન્ડ ડેફિનેટલી ધ રિઝલ્ટ વિલ બી ઇન યોર હેન્ડ. આમ આ ત્રણ પ્રશ્નોની ચર્ચા કરતા આપણને કંઈક ભાવાત્મક રીતે આ માણસમાંથી પ્રેરણા મળે છે. તો સાથે સાથે આગળ વધીએ. અહીંયા આપ પણ વિચારો, આઈ માય સેલ્ફ સ્ટાર્ટેડ અ રોડ થ્રુ હિલ્સ, વોટ એવર ઓડ્સ આઈ ફેસ્ડ. આ સાચો જવાબ છે વિકલ્પોમાંથી. ઓડ્સ અ મેસેજ, ઓ ડિયર દશરથ, વી સેલ્યુટ યુ બિકોઝ યુ મેડ રોડ થ્રુ હિલ્સ. નાવ ફોર પીપલ મેડિકલ સર્વિસીસ આર ઇઝીલી અવેલેબલ. રિયલી યુ આર ધ મેન ઓફ ધ માઉન્ટેન, વી આર પ્રાઉડ ઓફ યુ. આ તે લગભગ 30 શબ્દો, 30 થી 31 શબ્દોમાં મેસેજ પૂરો થયો છે. હવે એ જ રીતે થર્ડ ક્વેશ્ચન, ધ ઇન્સ્પિરેશન્સ વી ગેટ ફ્રોમ માનજી, માનજીમાંથી આપણને જે ઇન્સ્પિરેશન મળે છે તે. તો વન, વી શુડ નોટ બી ડિસ્ટર્બ લૂઝ હાર્ટ વેન વી હેવ અ સિરિયસ પ્રોબ્લેમ. આમ ન કરવું જોઈએ. ઇન્સ્ટીડ એના બદલે વી શુડ બી ડિટર્મિન્ડ ટુ ફાઇન્ડ ધ સોલ્યુશન ઓફ ઇટ. પ્રશ્નને હલ કરવા, એનો ઉકેલ લાવવા પ્રયત્ન કરવો, નક્કી કરવું જોઈએ. વર્ક હાર્ડ એન્ડ ધ સોલ્યુશન વિલ બી ઇન યોર હેન્ડ. તો ધીસ ઇઝ જસ્ટ ઇન્સ્પિરેશન. હવે જે ભાવાત્મક પાસું, આપણને જે અસર કરતા વ્યક્તિની આપણા ઉપર જે અસર થાય છે એવી વાતો આપણે જોઈ. સાથે સાથે આપણે જે ભણવાનું બીજું પાસું છે તે લેંગ્વેજનું છે. તમે જાણતા હશો છતાં આવા વર્ડ્સ આપણે અહીંયા તાજા કરીએ છીએ. સિરિયસલી, એક્સેસ મીન્સ પ્રવેશ, કોટેડ મીન્સ નહોતી વગર કહ્યું, ડિટર્મિનેશન એટલે દૃઢ નિશ્ચય, લ્યુનેટિક ગાંડો, ટોન્ટ એટલે મેણા મારવા, પોપ્યુલર જાણીતો પ્રખ્યાત. આ શબ્દો ફરીથી તાજા થાય, હવે કોઈને ના આવડતા હોય તો તે વધારે મુશ્કેલ. ફ્રેઝિસ, ટુ રન અવે, નાસી જવું,
at a young age, Yuan Umare, to take up work, Kamila Gidu, to lead to death, etle mrityu taraf lai jau, agar to mrityu taraf dashrav. On his deathbed, teni mrityu shaya par, mrityu kathari, exclusive rights, etle sampuna hak, a state funeral, etle rajya kakshanu manpa. આવા ફ્રેઝિસ પણ આ ફકરામાંથી આ ટેક્સ્ટમાંથી આપણને જાણવા મળે, જે આપણી વોકેબ્યુલરી વધારે છે અને ભવિષ્યના રીડમાં આપણને ઉપયોગી થશે. મિત્રો, અહીંયા વાક્ય રચનાઓ પણ શીખીએ છીએ. વાઇલ ક્રોસિંગ ગેલર હિલ્સ ટુ બ્રિંગ હિમ લંચ, ફાલ્ગુન સ્લીપ ટ્રેન સિરિયસલી ઇન્જર્ડ હર સેલ્ફ. આ મુખ્ય બાબત આ છે કે ફાલ્ગુન સ્લીપ ટ્રેન સિરિયસલી ઇન્જર્ડ હર્સેલ્ફ, બટ વેન? તો આ એક સેન્ટેન્સ છે જે આ હકીકતનો ટાઈમ દર્શાવે છે. આપણે આવા સંબંધો સમજીશું. દે કુડ નોટ રીચ ટુ હિયર બાય હોસ્પિટલ બીકોઝ ધેર વોઝ નો સ્ટ્રીટ એક્સેસ ટુ ધ ટાઉન. અહીંયા આપ જે પ્રથમ બાબત છે એનું કારણ દર્શાવ્યું છે, રીઝન દર્શાવ્યું છે. માનજી વોઝ ડીપલી ડિસ્ટર્બ and that was very night decided to carve a path through the Gehlore Hills. To ane aa ek paristhiti darshavi ane enu aparina je karya karyu, decided to carve a path, એટલે path karvanu nakki karyu, enu parinam shu, so that jethi karine eno hetu his village could have easier access to medical service. To medical service મેળવી શકે તે હેતુ, એટલે સો દેટથી શરૂ કરીને આ વાક્ય હેતુ બતાવે છે. એટલે કે અહીંયા જ્યારે એક મોટા વાક્યમાં બે વાક્યો સમાવેલા હોય ત્યારે બે વચ્ચેના જે સંબંધો છે તેની સમજ આપણામાં કેળવાય છે અને તે સમજ બીજી ટેક્સ્ટ ભણવામાં પણ ઉપયોગી થાય છે. મિત્રો, આ રીતે ફ્રી ટાસ્ક આપણને ભાવાત્મક પાસામાં અને લેંગ્વેજ લર્નિંગના પાસામાં ઉપયોગી છે. જો તમને આ ગમ્યો હોય તો તમે મિત્રો શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. મિત્રો, તમે આ પ્રથમવાર જુઓ છો, જરૂર તમે સબસ્ક્રાઇબ કરજો. એટલું જ નહીં પણ બીજી મારી એ ભલામણ છે કે તમે હવે પછી હું 10માના વિડીયોઝ 10 જેટલા કન્ટિન્યુઅસલી 2-4 દિવસમાં રજૂ કરીશ, તો તમે પૂરા વાત, તો મજા આવશે, તો સમજ પડશે, તો ભાષા. આ આપણી ભાષા ઇંગ્લિશ લેંગ્વેજ સુધારવા માટે, દૃઢ કરવા માટેના પ્રયત્નો છે. અહીંયા મેં બધું જ કહ્યું છે, પણ હવે પછી તમને પ્રવૃત્તિ પણ આપવામાં આવશે. મિત્રો, થેન્ક યુ, બાય બાય.